ઘરમાં જ્યારે પંજાબી વાનગી બનાવવાની ડિમાન્ડ આવે ને એમાં સૌથી પહેલી ડિમાન્ડ આવે છે રાજમા ચાવલ બનાવવાની. અમે પંજાબ સાઈડ ફરવા ગયા ને એ પછી ત્યાં ચાખ્યા અમે ઓથેન્ટિક ટેસ્ટના રાજમા ચાવલ. એ પછી ઘરમાં બધાને એટલા બધા ભાવે છે ને, તો આજે હું એ જ ઓથેન્ટિક ટેસ્ટના રાજમા ચાવલ બનાવું છું, જેની રેસીપી હું તમારી સાથે શેર કરું છું. ઓરિજિનલ પંજાબી સ્ટાઇલ રાજમા ચાવલ બનાવવા માટે અહીં મેં 1 કપ નાના રાજમાને પાણીમાં સાફ કરી લગભગ 6 કલાક માટે પલાળવા રાખી દીધા હતા. અહીં જો મોટા રાજમા વાપરવા હોય ને તો તે પણ વાપરી શકાય, પણ આ રાજમા ચાવલમાં નાના રાજમા છે ને તે સરસ લાગે છે. રાજમા એકદમ સરસ પલળી ગયા છે અને હાથથી ટુકડા પણ થઈ જાય છે. તો આ રાજમાને બાફવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરની અંદર પાણીમાં નિતારી અને આ રાજમા ઉમેરી દેવાના છે. ત્યાર પછી રાજમા ડૂબે એટલો 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને સાથે અડધી ટીસ્પૂન મીઠું, 1 તમાલપત્ર અને 1 તજનો ટુકડો સાથે 2 લવિંગ ઉમેરશું. જો મોટી એલચી હોય ને તો તે પણ 1 ઉમેરવાની. મારી પાસે આજ નહોતી એટલે મેં નથી ઉમેરી. કુકરનું ઢાંકણ ઢાંકી દઈ હવે સીટી લગાવી ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર 7 સીટી કરવાની છે, કારણ કે રાજમાને બફાતા સમય લાગે છે. એ દરમિયાન રાજમા સાથે ખાવા માટે જીરા રાઈસ બનાવીએ. તો અહીં મેં 1 કપ બાસમતી ચોખાને ધોઈ અને પાણીમાં અડધી કલાક પલાળી રાખ્યા હતા. તે સરસ પલળી ગયા છે. તો ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર કડાઈમાં ગરમ થતા પાણીમાં પલાળેલા ચોખા પાણીમાંથી નિતારી અને ઉમેરી દેવાના. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી ચોખાને છૂટા જ બાફવા દઈશું. લગભગ 20 મિનિટ પછી ચોખા એકદમ સરસ બફાઈ ગયા છે. તૈયાર થયેલા ભાતને ચેક કરતાં અહીં જુઓ, ભાતનો દાણો 90% જેવો બફાઈ અને પ્રેસ કરતાં એકદમ સરસ પ્રેસ પણ થઈ જાય છે. તો હવે એક વાસણ ઉપર ચાળણી રાખી બફાયેલા ભાતને તેમાં ઉમેરી દઈએ અને ઉપરથી થોડું પાણી ઉમેરવાનું, જેથી ભાતમાંથી વરાળ નીકળી જાય અને વધારાનું પાણી પણ નીકળી જાય. સાથે ભાત વધારે બફાઈ પણ ના જાય. ત્યાર પછી આ ભાતને નિતારી અને ચાળણી સાઈડમાં લઈ લઈએ. જીરા રાઈસ વઘારવા માટે ગરમ થતી પેનમાં 1 ટેબલસ્પૂન ઘી ઉમેરી દઈ ગરમ થતા ઘીમાં 1 ટીસ્પૂન જીરું ઉમેર્યા પછી આખા મસાલામાં તજ, લવિંગ અને તમાલપત્ર ઉમેરી વઘારમાં સાતળશું. ઘીમાં જીરું સતળાવાની સુગંધ આવે ને એટલે બાફેલા ભાત તેમાં ઉમેરી દેવાના. સાથે જરૂર પૂરતું જ મીઠું ઉમેરી બધું એકદમ હળવા હાથે સ્પેચ્યુલા વડે મિક્સ કરવાનું, જેથી ભાત છે ને તે એકદમ આખા જ રહે અને તૂટી ના જાય. ચોખા ઘીમાં આખા મસાલા અને જીરાના વઘાર સાથે ટેસ્ટી જીરા રાઈસ બની તૈયાર થઈ ગયા છે. તો બીજી સાઈડ કુકરમાં રાજમા પણ બફાઈ ગયા છે અને પ્રેસ કરતા જુઓ એકદમ સરસ પ્રેસ થઈ જઈને તેવા બફાયા છે. તો ઓરિજિનલ ટેસ્ટના રાજમા બનાવવા માટે કડાઈની અંદર 1 ટેબલસ્પૂન ઘી સાથે 3 ટેબલસ્પૂન તેલ ઉમેરવાનું. ગરમ થતા તેલ ઘીમાં 1 ટીસ્પૂન જીરું અને સૂકા મસાલામાં તજ, લવિંગ, સૂકું લાલ મરચું અને તમાલપત્ર ઉમેરી સાથે 1 લીલું મરચું ઉમેરી મિક્સ કરશું. વઘાર સતળાઈ જાય ને અને ફૂટવા લાગે ને એટલે તેમાં 1 ટીસ્પૂન આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની. પેસ્ટ થોડી એવી સતળાતા ગોલ્ડન બ્રાઉન થાય ને એટલે તેમાં 2 ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું અને તેને સાતળવાની છે. લગભગ 1 મિનિટ સાતળ્યા પછી ડુંગળી ગુલાબી બ્રાઉન થઈ ગઈ છે. તો આ સમયે રાજમામાં મસાલા કરવાના છે, પરંતુ ઓરિજિનલ રાજમા ચાવલમાં મસાલા એકદમ ઓછા અને સિમ્પલ વપરાય છે. તો તેના માટે 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી બધું મિક્સ કરી દેવાનું છે. સાથે સાથે મસાલા કાળા ના પડે ને એટલે 2 ઝીણા સમારેલા ટમેટાના ટુકડા ઉમેરી દઈશું, જેથી તેની ખટાશ પણ સરસ આવી જાય અને મસાલા સહેજ લાલ રહે. બસ થોડું એવું જ મિક્સ કર્યા પછી હવે મસાલા સાથે આ ટમેટા સોફ્ટ થઈ જાય ને એ માટે કઢાઈને ઢાંકણ ઢાંકી લગભગ 2 થી 3 મિનિટ ચડવા દઈએ. અંદાજે 2 મિનિટ પછી ફરી ઢાંકણ ખોલતા અહીં જુઓ, ટામેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને પ્રેસ કરતાં આરામથી પ્રેસ થઈ જાય છે. તો આ સમયે બાફેલા રાજમા છે ને તે તેના પાણી સહિત જ આ વઘારમાં ઉમેરી દેવાના અને વઘારમાં મિક્સ કરી દેવાની, જેથી પાણીની અંદર રહેલ રાજમાના સત્વ અને ફ્લેવર પણ તેની સાથે આવી જાય. હવે બધો મસાલો અને વઘાર સહેજ એવું રાજમામાં મિક્સ કર્યા પછી 1 કપ જેટલું પાણી પણ ઉમેરી દઈશું અને ત્યાર પછી સહેજ મિક્સ કરી ફરી ઢાંકણ ઢાંકી લગભગ 15 મિનિટ માટે આ રાજમાને વઘારની અંદર ચડવા દઈશું, જેથી વઘારનો બધો ટેસ્ટ છે ને તે રાજમામાં સરસ બેસી જાય.
લગભગ 12 થી 15 મિનિટ ધીરા ગેસે ચડ્યા પછી હવે ઢાંકણ ખોલતા જુઓ, એકદમ મસ્ત સુગંધ સાથે રાજમાનો રસો થોડો ઘાટો થયો છે અને એકદમ જીરા રાઈસ સાથે ખાઈ શકાય ને તેવા ઘટ રસા સાથેના રાજમા બની અને તૈયાર થઈ ગયા છે. પરંતુ હજી 2 મસાલા ઉમેરવાના બાકી છે. તો સૌથી પહેલા અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરી દઈશું, સાથે અડધા લીંબુનો રસ નીચોવી દઈએ. તેની સાથે સાથે જ સૌથી છેલ્લે 1 ટીસ્પૂન કસૂરી મેથી હાથમાં લઈ મસળી અને ઉમેરી દેવાની છે. કસૂરી મેથી ઉમેરવાથી પંજાબી ઓથેન્ટિક ટેસ્ટના રાજમા બનશે. બસ સહેજ જેવું ઉકાળી અને મિક્સ કર્યા પછી હવે ઓરિજિનલ ટેસ્ટ અને સુગંધ સાથે બનેલા આ રાજમાને સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી લઈએ. તો અહીં ઓરિજિનલ ટેસ્ટના રાજમા પણ બનીને તૈયાર છે અને તેની સાથે જીરા રાઈસ પણ તૈયાર થઈ ગયા છે. તો આ રાજમા ચાવલને તેની ઓરિજિનલ રીતે ખવાય ને તે જ રીતે આપણે પીરસવાના છીએ. તો પહેલાં ડીશમાં જીરા રાઈસ આ રીતે અડધી ડીશમાં સમાઈને તે રીતે ઉમેરી દઈશું અને પીરસી લેવાના છે. જીરા રાઈસ પીરસાઈ જાય ને એટલે સાથે સાથે જ રસાદાર એકદમ ટેસ્ટી સુગંધીદાર રાજમા પણ પીરસી લઈએ. આ રાજમા ચાવલ હાથ વડે મિક્સ કરી અને ખાઓ ને એટલે એકદમ ઓરિજિનલ પંજાબી ફિલિંગ આવે અને એ જ ટેસ્ટના બન્યા છે. તો શિયાળામાં ગરમા ગરમ આ રાજમા ચાવલ જરૂરથી બનાવજો, ઘરમાં બધાને ભાવશે. સાથે જ આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. અને એ સિવાય અમારી વોટ્સએપ કિચન સિરીઝ ચેનલ પણ છે, પણ તે પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.